સૌથી પહેલા આપણે ઓવેલ શેપ લેશું. ઓવેલ શેપ દોરી લેશું આવી રીતે. ઓવેલ શેપ દોરાઈ જાય ત્યારબાદ આપણે બીજો ઓવેલ શેપ, અને ઓવેલ શેપને જ આવી રીતે ગોળ દોરી ફિલમાં જશું અને બ્લેક કલર પૂરાઈ જાય ત્યારબાદ ઓવેલ ફિલમાં કલર સિલેક્ટ. આ જે કોપી છે એને ત્યારબાદ આપણે કર્વ શેપ, લાઈન દોર્યા પછી આપણે આવી સેજ બેન્ડ ફરીથી કરી લેશું. અહીંયાથી શેપને બેન્ડ. ત્યારબાદ દોરી સેજ ત્યારબાદ આપણે ઓવેલ શેપ કરીશું અને રાઉન્ડમાં લેશું. આ ઓવેલ શેપ કોપી સિલેક્ટ ક્લિક કરી શેપ જ્યાં પેસ્ટ કરેલો બીજું ઇરેઝર લેશું અને અહીંથી ડી. ત્યારબાદ વ્હાઇટ કલર છે અહીંયા. ત્યારબાદ એમાં જશું અને કલર વધારાનો જે ભાગ છે એ ભાગને આપણે અહીંયાથી ચેક કરી અને પ્લેટ આપણો ડ્રોઈંગ છે ઇમોજી, ક્યુટ ઇમોજી તૈયાર. થેન્ક યુ.